आजकल एक गुलाबी चिंता लोकों में घर करी गई है। 2000 नी गुलाबी नोट जेमनी पासे छे एमने चिंता छे कि आ गुलाबी नोट बदलवी क्यारे अने केवी रीते, शू छे तेमनी आ गुलाबी नोट रद्दी थई जवानी कहानी, अने जो आवुं थई गयुं तो क्यां जशे। अने आरबीआई गवर्नर शक्तिकांत दास खुद आजे सामे आव्या अने गुलाबी नोट बदलवा अंगेना केटलाक नियमोनी तेमणे पोते माहिती आपी, साथे ज कह्युं चिंता ना करशो, हजी 4 મહિનાનો સમય છે। मंगलवार थी बदलाशे 2000 नी गुलाबी नोट, आरबीआई गवर्नर शक्तिकांत दासे करी स्पष्टता। चिंता ना करशो, हजू 4 महीनानो छे समय। ज्यारथी 2000 नी चलनी नोट पाछी खेंचवानो निर्णय करवामां आव्यो छे, त्यारथी लोकोमां एक डर जोवा मळी रह्यो छे। लोकोने डर छे के फरी पाछा 2016 जेवा हाल तो नहीं थाय ने। મહત્વનું છે કે મંગળવારથી દેશભરની બેંકોમાં 2000ની ગુલાબી નોટ બદલાવવાનું શરૂ થશે। તેના માટે આરબીઆઈએ કેટલાક નિયમો બનાવ્યા છે, જેનાથી લોકોને નોટ બદલવામાં કોઈ મુશ્કેલી નહીં પડે। પરંતુ હજુ પણ લોકોના મનમાં જુદા જુદા પ્રશ્નો થઈ રહ્યા છે। 2000ની નોટ ક્યાંથી બદલાશે? તો તેનો જવાબ છે કે તમે કોઈ પણ બેંક શાખામાં નોટો બદલી શકો છો। સવાલ એ પણ છે કે બેંકમાં ખાતું નથી તો શું કરવું? જવાબ છે કે નોટ બદલવા બેંક ખાતું જરૂરી નથી, ગમે તે બેંકમાં નોટ બદલાઈ શકે છે। એક સવાલ એ પણ છે કે નોટ બદલાવવા માટેનો કોઈ ચાર્જ ચૂકવવો પડશે? તો જવાબ છે કે નોટ એક્સચેન્જ કરવાનો કોઈ ચાર્જ નથી, તે તદ્દન ફ્રી છે। એ પણ મનમાં સવાલ થાય કે 30 સપ્ટેમ્બર સુધી નોટો જમા નહીં કરાય તો શું થશે? સમયગાળો નક્કી નહીં થાય તો પ્રક્રિયા અંતહીન બની જશે। તો આ બધાની સાથે લોકોના મનમાં ઉઠતો બીજો એક મહત્વનો પ્રશ્ન છે કે શું નોટ બદલવા માટે આઈડી પ્રૂફની જરૂર પડશે કે નહીં? આરબીઆઈ તરફથી આ મુદ્દે કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી, પરંતુ એસબીઆઈએ માહિતી આપી હતી કે નોટ બદલવા માટે કોઈ આઈડી પ્રૂફની જરૂર નથી। સાથે લોકો પૂછી રહ્યા છે કે શું બેંકોમાં નોટો બદલાવવા માટે જનાર તમામ લોકોની નોટો બદલાઈ જશે? જેના પર આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે કહ્યું છે કે આરબીઆઈ અને બેંકો પાસે નોટ બદલવા માટેનો પૂરતો સ્ટોક છે, કોઈ મુશ્કેલી નહીં પડે। લેટ મી એશ્યોર યુ, વી હેવ મોર ધેન એડિક્વેટ ક્વોન્ટિટી ઓફ નોટ્સ અવેલેબલ ઓલરેડી પ્રિન્ટેડ વી હેવ મોર ધેન એડિક્વેટ ક્વોન્ટિટી ઓફ પ્રિન્ટેડ નોટ્સ ઓલરેડી અવેલેબલ ઇન ધ સિસ્ટમ નોટ જસ્ટ વિથ ધી આરબીઆઈ બટ ઓલ્સો એટ ધી કરન્સી ચેસ્ટ્સ વિચ આર operated by the banks. So there is adequate stocks available and there is no reason to worry whatsoever. કેટલાક લોકોમાં હજુ પણ 30 સપ્ટેમ્બરની તારીખને લઈને મૂંઝવણ છે કે 30 સપ્ટેમ્બર બાદ તેમને 2000 રૂપિયાની નોટ મળી આવી તો તેને જમા કરાવી હશે તો શું થશે? જેના પર માહિતી આપતા આરબીઆઈ ગવર્નરે કહ્યું છે કે નોટ બદલવા માટે પૂરતો 4 મહિનાનો સમય આપ્યો છે, હજુ તેના પછીનું વિચાર્યું નથી, પરંતુ જો તારીખ આગળ વધારતા જઈશું તો તે અંતહીન પ્રક્રિયા બની જશે। 4 મહિને કી સમય દી ગઈ હૈ, આપ આરામ સે 4 મહિને કે અંદર જબ ભી આપકો સુટેબલ હોતા હૈ આપ નોટ એક્સચેન્જ કરીએ। એસા નહીં કી આપ તુરંત આજ હી જાય કલ હી જાય, મતલબ આજ મતલબ કલ સે શરૂ હો રહા હૈ, યે નહીં કી આપ મતલબ તુરંત બેંક બેંક મે જાકે રશ કરે ઓર ઇસકો કરે, આરામ સે કરીએ, ટેક યોર ટાઈમ। 4 મહિને હૈ, બાય સપ્ટેમ્બર 30th પ્લીઝ એક્સચેન્જ ઇટ। And time is given up to September 30th so that it is taken seriously. Because otherwise if you leave it open-ended, then it becomes a kind of a endless process. મહત્વનું છે કે મંગળવારથી શરૂ થનાર નોટ બદલવાની પ્રક્રિયાને લઈને આરબીઆઈએ બેંકોને કેટલીક સૂચના આપી છે, જેમાં ભીષણ ગરમીને ધ્યાનમાં રાખીને લોકોને તડકામાં ન ઊભું રહેવું પડે તેના માટે છાયાની વ્યવસ્થા કરવી તેમજ પાણીની વ્યવસ્થા કરવા જણાવ્યું છે। તો સાથે બેંક દ્વારા કેટલી નોટો બદલવામાં આવી તેમજ કેટલી જમા કરાવવામાં આવી તેનો દૈનિક હિસાબ રાખવા જણાવ્યું છે। મહત્વનું છે કે 2000ની ચલણી નોટો પાછી ખેંચવાના મામલે દિલ્હી હાઈકોર્ટમાં એક પીઆઈએલ દાખલ કરવામાં આવી છે, જેમાં આઈડી પ્રૂફ વિના નોટ બદલવાની મંજૂરી સામે સવાલો ઉઠાવવામાં આવ્યા છે। અરજીકર્તાનું કહેવું છે કે જો નોટ બદલતા સમયે આધાર પુરાવા લેવામાં આવે તો સરળતાથી બ્લેક મની અને આવક કરતાં વધુ સંપત્તિ ધરાવતા લોકોની ઓળખ કરી શકાશે। પરંતુ મંગળવાર એટલે કે આવતીકાલથી આ પ્રક્રિયા શરૂ થઈ રહી છે, ત્યારે બેંકોની બહાર લોકોની કેવી ભીડ જામે છે કે કેમ તે જોવું રહ્યું। બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ।